દાંડિયા બજારની જ્વેલર્સ શોપમાંથી ₹29 લાખ કિંમતના દાગીનાની ચોરી કરીને ભાગેલા 4 ચોરો દુમાળ પાસે ઝડપાયા। દુમાળ ચોકડી પાસે શંકાસ્પદ ઊભેલા 2 ચોરને જિલ્લા પોલીસે ઝડપતા ચોરીનો ભેદ ખુલ્યો। ગણતરીની મિનિટોમાં જ ચોરો ઝબ્બે। દાંડિયા બજારની જ્વેલર્સ શોપમાંથી ₹29 લાખ કિંમતના દાગીનાની ચોરી કરીને ભાગેલા 4 ચોરો દુમાળ પાસે ઝડપાયા। દુમાળ ચોકડી પાસે શંકાસ્પદ ઊભેલા 2 ચોરને જિલ્લા પોલીસે ઝડપતા ચોરીનો ભેદ ખુલ્યો। ગણતરીની મિનિટોમાં જ ચોરો ઝબ્બે। વડોદરા તારીખ 23 શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલી જ્વેલર શોપમાંથી વહેલી સવારે લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરીને ભાગેલા 4 ચોરોને મંજુસર પોલીસે દુમાળ ચોકડી પાસેથી ચોરીના દાગીના સાથે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા હતા। આ અંગેની વિગત એવી છે કે દુમાળ ચોકડી વિસ્તારમાં જિલ્લા પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો અને વહેલી સવારે દુમાળ ચોકડી પાસેના દરગાહ પાસે 2 શખ્સો બાઇક પર શંકાસ્પદ હાલતમાં ઊભા હતા, જેથી પોલીસે બંનેને કોર્ડન કરી ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેના થેલામાં તપાસ કરતા સોના ચાંદીના દાગીનાનો મોટો જથ્થો જણાયો હતો। આ દાગીનાના બિલની માંગણી કરતા તેઓની પાસે મળ્યા ન હતા, જેથી બંનેની ઝીણવટભરી પૂછપરછ કરતા દાગીના ચોરીના હોવાની કબૂલાત કરી હતી। બંનેએ જણાવ્યું હતું કે અમે તેમજ અન્ય 2 મિત્રો દેવાભાઈ રાવળ અને પ્રદીપ રાવળે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલી ગોલ્ડ પોઈન્ટ નામની જ્વેલર્સ દુકાનમાંથી વહેલી સવારે દાગીનાની ચોરી કરી હતી અને દુકાનના ગલ્લામાંથી મળેલી રોકડ દેવાભાઈ અને પ્રદીપ બંને લઈને જતા રહ્યા છે। બાદમાં પોલીસે દેવાભાઈ અને પ્રદીપને પણ ઝડપી પાડ્યા હતા। ચારેય ચોરો પાસેથી સોનાના 12 મંગળસૂત્ર, 14 ચેન, 20 પેન્ડન્ટ મળી કુલ ₹21.25 લાખની કિંમતના 405 નંગ દાગીના તેમજ ચાંદીના કડા 184 નંગ, ચેન 107, સિક્કા 22, બ્રેસલેટ 90 મળી કુલ ₹7.62 લાખની કિંમતના ચાંદીના 1044 નંગ દાગીના તેમજ અન્ય દાગીના 3 મોબાઈલ, 1 બાઇક અને ચોરીના સાધનો મળીને કુલ ₹29.54 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો। મંજુસર પોલીસે સંજય હસમુખભાઈ રાવળ, રહેવાસી ઝરગાલ, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડા, કિશન છોટાભાઈ રાવળ, રહેવાસી નવાપુરા, તાલુકો આણંદ, દેવાભાઈ કાંતિભાઈ રાવળ, રહેવાસી ઈંટવાડ, તાલુકો ડેસર અને પ્રદીપ રમેશભાઈ પટેલ, રહેવાસી અમરેશ્વર, તાલુકો વાઘોડિયાને ચોરીના સોના અને ચાંદીના દાગીના સાથે ધરપકડ કરી આ અંગે રાવપુરા પોલીસને જાણ કરવામાં આવી હતી। TV18 ન્યૂઝ, વડોદરા।